હેલો ફ્રેન્ડ્સ, રામ રામ, સીતારામ ને જય માતાજી। તો કેમ છો બધા? મજામાં? આઈ હોપ કે તમે બધા મજામાં છો। અમે પણ મજામાં છીએ। તો આજ તો જો 10 સાડા 10 થઈ ગયા અને સરસ મજાનો દિવસ ઉગી ગયો છે। વાદળ છાયો તડકો પણ છે ને આવું વાતાવરણ હોય તો મને તો બહુ મજા આવે, કારણ કે આખો દિવસ ઠંડુ વાતાવરણ રહે અને તડકો પણ ન લાગે આપણને। તો સરસ વાતાવરણ થઈ ગયું છે આજે તો। જો હવે કામ કરીને પણ ફ્રી થઈ ગઈ છું અને હવે ઓનલાઈનનું થોડું કામ છે, ઓનલાઈનમાં આપણે હવે કામ ચાલુ કરી દઈશું। એનું કારણ છે કે આજે પણ જઈ બહાર ગયા છે એના ભાઈબંધ સાથે, તો આજે પણ બધું કામ મારા માથે જ તે છે અને એનો ફોન પણ ઘરે મેકીને જ તે ગયા છે, કારણ કે ચાર્જિંગ નહોતું। તો કીધું છે કે તું હવે આજનો અડધો દિવસ હેન્ડલિંગ કરી લે છે, તો બે ફોનની બધું મારે તે અત્યારે સંભાળવાનું છે। તો જઈ આવી જશે 12:30 કે, અને અમારે હા છે બારે પણ જવાનું છે। જો જમી ખાઈ લીધું છે અને એમાં એવું છે આજે કે અમારા મરણ થઈ ગયું છે, તો એમની પાછળ અમે આજે બટુક ભોજન કરવાના છીએ। તો જો આપણે સરસ બટેકા ભૂંગળા બનાવવાના છે, તો બટેકા પણ બાફવા મૂકી દીધા છે અને જૈનમ પણ ઉપર આવ્યો છે, એ ફોન જોવે છે એનો। તો જો સરસ રીતે બટેકા બાફવા મૂકી દીધા છે, હવે જઈ આવે એટલે થોડીક મને હેલ્પ કરાવશે। તો એ પણ સામાન લઈને આવી ગયા, લેતા આવ્યા છે સામાન, બટેકા કાઢવા। ને જો આપણે 2 કુકર પણ મૂકી દીધા છે, કે જેથી કરીને ફટાફટ થઈ જાય એમ। હજી 3 ઘાણ થશે પણ 2 કુકર મૂક્યા છે, બફાઈ જાય એટલે પછી બીજું ત્રીજું આપણે મૂકી દઈશું। રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ। કેમ છો બધા? મજામાં? આઈ હોપ કે તમે બધા મજામાં હશો અને પોતપોતાના કામમાં વ્યસ્ત હશો। તો જુઓ, હું જૈનમ ખાંજ પડી ગઈ છે ને હું જૈનમ તલવાર ફેરવતા શીખે છે। જુઓ, વાહ જૈનમ વાહ, તલવારનો બહુ શોખ છે। અને અમે કાલ 15મી ઓગસ્ટ છે તો ઝંડો લગાડ્યો છે, એક અહીંયા લગાડ્યો છે અને એક અહીંયા લગાડ્યો છે, 2 અમારે ઘરે ઝંડા લગાડ્યા છે, જૈનમે લગાડ્યા છે। તો એનો વિડીયો મેં કાલે અલગથી મેકવાના છીએ, વિડીયો બની ગયો છે પણ કાલે આવશે એ અમારો વિડીયો। અને આજે સવારનો થોડો કામમાં હતો, એમાં એવું હતું કે અમારા બાજુમાં એક મનબુદ્ધિની દીકરી હતી જેમનું અવસાન થઈ ગયું હતું, તો આજે એમના 11 દિવસ થયા છે અને કાલે એમની વિધિ છે, દાડો પણ છે। તો આજે મને નેહાની ઈચ્છા થઈ, કારણ કે એને ઘણા ટાઈમથી અમારી સામી અને હસી મજાક મન બુદ્ધિની હતી, એટલે અમે હસી મજાક કર્યા કરતા એની યારે। તો પછી મને નેહાને એમ થયું કે એની પાછળ આપણે કાંઈક બહુ તો ન કરી શકીએ, તો થોડું ગમતું આપણે કાંઈક કરીએ એની પાછળ, જેથી કરીને એમનો આત્મા પણ રાજી થાય। તો અમે એવું પછી વિચાર્યું કે નાના બાળકોને આપણે બટુક ભોજન કરાવીએ એમ, જેથી કરીને નાના બાળકોનો આત્મા ઠરે, જેથી કરીને જ્યાં કાંઈ પણ એમનો આત્મા હોય એના આત્માને શાંતિ મળે। તો વિડીયોમાં આગળ બન્યા રહેજો। નેહાને એ ત્યારે બધું બનાવે છે, એમાં ભૂંગળા બટેકા અને ગુંદી ગાંઠિયાનો અમે પ્રોગ્રામ રાખ્યો છે। તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો। આગળ બધા છોકરાઓને કઈ રીતના અમે અહીંયા નાના એવા વિલેજમાં કઈ રીતના બટુક ભોજન કરતા હોય, જે ગામડાથી છે એને તો ખબર જ હશે, પણ જે સિટી છે ત્યાં સિટીમાં હોય એના કદાચ આ રીતના ન કરતા હોય બટુક ભોજન। તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો। અને સાંજે હમણાં થોડુંક બધી તૈયારી થઈ ગઈ છે, બધું બનવા આવ્યું છે। જૈનમને અમારે તલવાર બહુ ફેરવતા આવડે છે। જો અત્યારે તો હાથમાં લાકડી છે પણ તલવાર હોય તો ફેરવી નાખે ખરી। તો આપણા બટેકા સરસ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો। અને ચાલો હવે આપણે જઈએ નીચે, કારણ કે છોકરાઓ પણ સ્કૂલેથી આવી ગયા છે। મારી છે સબસ્ક્રાઇબર્સ વાળા। હાલો આ કોની માયા ગો પડી નજર તો કરો આંગળો પડી ગયો કરું ઓલા માયા રાખી આવે જોતો હાલો થેલી કોની છે આપની હાલો
હાલ થઈ રહે છે બટેકા તો લાવો લાવો ડીશ લાવ હાલો હાલો છોકરાઓ તો લઈ લે લાઈ નહીં ના ઠુકડા નથી એ છોકરી નું લેવાય હા હાલો આઈસ્ક્રીમ નો બલ્બ નાખો તમે બટુક ભજન કર્યું તું તો ઘણા છોકરા છે હવે દેવી છે હવે જો આ ધ્રુવી રેવા આવી છે હવે તો ફાઇનલી હવે આપણે છોકરાઓને બટુક ભોજન વેચી દીધું છે અને બહુ રાજી થઈ ગયા છોકરાઓ ઘણા બધા આવ્યા હતા બહુ રાજી થઈ ગયા નાના નાના બાળકો બધા તો બસ હવે ફ્રી થઈને અગાસીમાં બેઠી છું તો રાતના વાગી ગયા છે 10 અને આપણે થઈ ગયા છીએ ફ્રી તો બસ જો બેઠી હતી તો તો લાઈ હવે આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈએ આપણા સબસ્ક્રાઈબરને ટાટા બાય બાય કહી દઈએ તો આજનો વ્લોગ કેવો લાગ્યો છે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો કે સરસ છે વિડીયો કે આમ તેમ બરાબર તો મળીશું હવે કાલ નવા વિડીયો સાથે નવા ટોપિક સાથે ત્યાં સુધી રજા આપજો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ ન કર્યો તો પ્લીઝ કરી દેજો રામ રામ સીતારામ જય માતાજી બધાને